Audio Jungle. नमस्कार, वेरी गुड मॉर्निंग। श्री बीबीएनपीपी हिरप्रा कन्या विद्यालय में अभ्यास करती धोरण 12 कॉमर्स तेमज आर्ट्स ने विद्यार्थीओनु हूँ फरी एक वक्त हार्दिक स्वागत करूँ छूँ। तो छेल्ला 3-4 लेक्चर थी आपणे 1-5 पाठना जे अगत्यना ट्रू अने फॉल्सना वाक्यो छे ते आपणे जोई रह्या छीए। आजे एक नवो ज पाठ के जे कृष्णा दीदीए चलावी दीधो छे, यूनिट नंबर 6 स्ट्राइक अगेन्स्ट वॉर, जे हेलन कलर वालो पार्ट छे, ए पार्टना आपणे ट्रू अने ફોલ્સના જે અગત્યના જે આઈએમપી વાક્યો છે તે જોવા જઈ રહ્યા છીએ। તમને બધાને ખબર છે કે સેક્શન એ ના પ્રશ્ન ક્રમાંક 1-4 માં ટ્રુ અને ફોલ્સના વાક્યો છે તે પૂછવામાં આવે છે, અને અગાઉ મેં તમને ઇન્ફોર્મેશન આપી એ પ્રમાણે કે આ 4 માર્ક રોકડા છે, મેળવવા સાવ સરળ છે, ફક્ત તમને પાઠ યાદ હોવો જોઈએ। જો તમને પાઠ યાદ હોય તો તમે આરામથી વાક્ય ટ્રુ છે કે ફોલ્સ છે તે લખી શકો। ફરી એક વખત સૂચના આપું છું કે જ્યારે તમે વાક્ય સાચું છે કે ખોટું છે તો ત્યારે તમારે તેની સામે આખો સ્પેલિંગ લખવાનો। ફોર એક્ઝામ્પલ, વાક્ય સાચું હોય તો ટ્રુ, TRUE, એવી રીતના આખો શબ્દ લખવાનો, અને એવી રીતના જો વાક્ય ખોટું હોય તો તમારે FALSE, એવી રીતના આખો સ્પેલિંગ તમારે સાથે લખવાનો। એમ નહીં કરવાનું કે વાક્ય ટ્રુ હોય, સાચું હોય તો ખાલી T લખી નાખવાનો, એવું નથી કરવાનું। અથવા તો વાક્ય ફોલ્સ હોય તો તમે F કરી નાખો તો પણ ન ચાલે, તમને ગુણ ન મળે। અથવા તો તમે સાચા કે ખોટાની ફક્ત નિશાની કરી નાખો એ તો પણ ન ચાલે અને તમને ગુણ ન મળે। તો આઈ હોપ કે તમને સૂચના સમજાઈ ગઈ હશે અને ઉત્તર વાહિનીમાં તમે આ જ સૂચનાને ફોલો કરશો। તો ચાલો આપણે શરૂ કરીએ યુનિટ નંબર 6 એનું જે રીડ 1 છે, સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, બરાબર, યુદ્ધની સામે બળવો કરવો, જેનું ગુજરાતી થાય છે યુદ્ધની સામે બળવો કરવો, જેમાં હેલન કેલર એ પોતાના એક આર્ટિકલ મારફતે, બરાબર, જે પોતાના દેશનો વર્કર્સ ક્લાસ છે, જે લેબર ક્લાસ છે, કામદારોનો વર્ગ છે, બરાબર, તેને સંબોધન કરે છે, બરાબર, તેના વિશેનો આપણો આ પાઠ છે। અને એના જે અગત્યના ટ્રુ અને ફોલ્સના સેન્ટેન્સીસ છે તે આપણે જોવા જઈ રહ્યા છીએ। તો શરૂઆત કરીએ પહેલા વાક્યથી। હેલન કેલર સ્પીક્સ, સ્પીક્સ એટલે બોલવું, હેલન કેલર બોલે છે, ઓન ઓથેન્ટિક મટીરિયલ, બરાબર, જે ઓથેન્ટિક, ઓથેન્ટિક એટલે ભરોસાપાત્ર, જે જેને આપણે જોઈને વાંચીને સાંભળીને આપણે ભરોસો કરીએ, મટીરિયલ એટલે કે વસ્તુ, બરાબર, છપાયેલી વસ્તુ, સંભળાયેલી વસ્તુ, છાપામાં આવતી વસ્તુ, મેગેઝિનમાં આવતી વસ્તુ, તેને આપણે અહીંયા મટીરિયલના સંદર્ભમાં લેશી। તો હેલન કેલર જે પોતાની સ્પીચ આપે છે, ભાષણ આપે છે, તે ભરોસાપાત્ર મટીરિયલમાંથી આપે છે, એટલે કે પોતે જે બોલે છે તે સાચું બોલે છે, રિલાયબલ છે, ભરોસાપાત્ર છે, તો આ વાક્ય એકદમ સાચું છે। ચાલો હવે આપણે સેકન્ડ સેન્ટેન્સ તરફ આગળ વધીએ। ધ ઓથર સ્પીક્સ ઇમ્પાર્શિયલી, ધ ઓથર, ઓથર એટલે કે લેખક, જે લખનાર છે તેને આપણે ઓથર કહીશું, સ્પીક્સ બોલે છે, લેખક બોલે છે, ઇમ્પાર્શિયલી, બરાબર, બે શબ્દો છે, પાર્શિયલી અને ઇમ્પાર્શિયલી। પાર્શિયલી એટલે કોઈના, કોઈની તમે તરફ, કોઈની તમે, કોઈની તમે બાજુ લઈને બોલો છો તેને પાર્શિયલી કહી શકાય, બરાબર, અને ઇમ્પાર્શિયલી એટલે તમે ન્યુટ્રલી બોલો છો, બરાબર, તમે કોઈનો પક્ષ લેતા નથી, તમે નિષ્પક્ષ બોલો છો, બરાબર, એને ઇમ્પાર્શિયલી કહેવાય। તો આખી સ્પીચમાં જે આખો પાઠ છે તે એક સ્પીચના સ્વરૂપમાં છે। આખા પાઠમાં આપણે જોઈએ છીએ કે હેલન કેલર છે તે કોઈનો પક્ષ લેતા નથી, ના તો વર્કર્સનો એટલે કે કામદારોનો વર્ગ લે છે, ના તો તે દેશની સરકારોનો વર્ગ લે છે, પોતે જે બોલે છે તે નિષ્પક્ષ બોલે છે, એટલે આ વાક્ય પણ ટ્રુ છે, સાચું છે। ઓકે, સો હવે આપણે ત્રીજા વાક્ય તરફ આગળ વધીએ। ધ ફાઇટ, ફાઇટ એટલે કે જે લડાઈ છે તે, ઇઝ અગેન્સ્ટ, અગેન્સ્ટ એટલે ની સામે, ના વિરોધમાં, પ્રિપેરનેસ, પ્રિપેરનેસ એટલે તૈયારી, આ જે લડાઈ છે તે જે તૈયારી છે, બરાબર, પાઠનો સંદર્ભ શું છે કે વિશ્વયુદ્ધ 2, બરાબર, તે હેલન કેલરના દેશમાં આગળ વધી રહ્યું છે, જર્મનીની જે સૈન્ય છે તે હેલન કેલરના દેશ તરફ આક્રમણ કરવા જઈ રહ્યું છે। તો હેલન કેલર પોતાના દેશની આ જે યુદ્ધની સામેની જે તૈયારી છે તેના સંદર્ભમાં પણ પોતાનું આ ભાષણ બોલે છે।
तो आजे लड़ाई छे ते तैयारी नी सामे छे एंड इकोनॉमिक सिस्टम इकोनॉमिक एटले अर्थतंत्र ने लगती सिस्टम एटले प्रणाली जे पोताना देश नी अर्थतंत्र ने लगती प्रणाली छे बराबर तेनी सामे नी लड़ाई छे तो आ वाक्य पण साचुं छे बराबर के विश्वयुद्ध बे ना समय मा हेलन केलर नो जे देश छे ते आर्थिक कटोकटी माथी पसार थई रह्यो छे जेवो के अत्यारे आपणो देश के कोई पण विश्वनो बीजो देश के जे कोरोना ने लीधे जे अर्थतंत्र अलग अलग देशों भांगी रह्यु छे एटले अर्थतंत्र छे ते बराबर खूब नबळू बनी गयु छे तो हेलन केलर पण पोताना समय मा ज्यारे विश्वयुद्ध बे ना भणકારા વાગી રહ્યા છે તો જે અર્થતંત્ર નબળું પડી ગયું છે તેની સામેની આ લડાઈ છે એના બાબતે તે સ્પીચ આપે છે એટલે આ વાક્ય સાચું છે ચોથું વાક્ય ધ એનિમીઝ એનિમીઝ એટલે દુશ્મનો ઓફ ધ માસ્ટર્સ માસ્ટર્સ એટલે જે માલિકો છે માલિકોના દુશ્મનો કોણ છે આર ધેર વર્કર્સ એ પોતાના कामदारो छे मालिकोना दुश्मनो पोताना कामदारो छे बराबर खरेखर आ वाक्य ऊंधू होवू जोईए के कामदारोना दुश्मनो तेओना मालिको छे बराबर मालिकोना दुश्मनो कामदारो नथी परंतु कामदारोना दुश्मनो छे ते पोताना मालिको छे एटले आ वाक्य फॉल्स छे खोटू छे द वर्कर्स एटले के कामदारो आर इनोसेंट इनोसेंट चाइल्डिश चाइल्डिश એટલે બાળકો જેવા કામદારો છે તે કેવા છે નિર્દોષ છે બાળકો જેવા છે એન્ડ સિલી સિલી એટલે કે થોડીક બુદ્ધિ એમાં ઓછી છે બરાબર તો કામદારોના સંદર્ભમાં આ ત્રણ શબ્દો વપરાણા છે કામદારો કેવા છે નિર્દોષ છે બાળકો જેવા છે અને ઓછી બુદ્ધિવાળા છે બરાબર સ્માર્ટ નથી ચતુર નથી तो हेलन केलर ना मत प्रमाणे आ वाक्य साचुं छे एटले अहींया ट्रू आपणे कहीशुं चलो हवे छठा वाक्य तरफ आपणे आगळ वधीए द वर्कर्स एटले के कामदारो आर रेडी कामदारो तैयार छे टू फाइट लड़वा माटे कामदारो लड़वा माटे तैयार छे फोर अधर पीपल अधर एटले बीजा अने पीपल एटले लोको बीजा लोको माटे लड़वा कामदारो तैयार छे बराबर एटले आ वाक्य साचुं छे कामदारोनो वर्ग एवो छे हेलन केलर छे हमेशा ते तत्पर रहे छे बीजा लोकोनी मदद करवा माटे एटले आ वाक्य साचुं छे सातमुं ध वर्कर्स हेव लिबर्टीज बराबर वर्कर्स कामदारो हेव लिबर्टीज लिबर्टीज एटले हक बराबर कामदारोने पण हक होय छे तो आ पाठ में हेलन केलर एवं दर्शावे छे के कामदारों ने कोई पण जातनो हक आपवामां आव्यो नथी एना कारणे आ वाक्य छे ते फॉल्स छे खोटू छे कामदारों ने कोई पण प्रकारनो हक मळतो नथी चल एट सेंटेन्स आठमुं वाक्य नो फ्री फ्री एटले स्वतंत्र एंड डेमोक्रेटिक डेमोक्रेटिक कंट्री कंट्री एटले के देश हेज एवर एक्जिस्टेड एक्जिस्टेड एटले अस्तित्व धरावू हेलन केलर ना मत प्रमाणे अत्यार सुधी मां कोई पण देश स्वतंत्र नथी बराबर भले ते कोई तेना उपर कोई बीजा देश नु शासन न होय के कोई बीजी सरकार नु राज न होय छता पण कोई पण देश पूरी रीते स्वतंत्र अत्यार सुधी कोई दी बन्यो ज नथी आ वाक्य पण साचू छे ट्रू छे आगर वधीए छेल्ला वाक्य तरफ नवमुं वाक्य ध वर्कर्स हेव टू फेस बराबर फेस शब्दना बे अर्थ थाय एक फेस एटले तमने बधाने खबर छे चेहरो परंतु अहींया एनो जे बीजो अर्थ थाय छे ते आपणे लेवानो छे फेस एटले सामनो करवो ध वर्कर्स हेव टू फेस कामदारोने सामनो करवो पड़े छे ધ ડેન્જર્સ ડેન્જર્સ એટલે ખતરાઓ બરાબર અલગ અલગ પ્રકારના જે ખતરાઓ છે તેનો સામનો કરવો પડે છે કેના કેના ખતરા ઓફ ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ એટલે પરિવહન કરવું એ લોકોને જે પરિવહનનો ખતરો છે તેનો સામનો કરવો પડે છે કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ મોટાભાગના કામદારો છે કોઈને કોઈ બાંધકામ સાથે સંકળાયેલા છે કોઈ કડિયા કામ કરે છે કોઈ સુથારી કામ કરે છે કોઈ લુહારી કામ કરે છે બરાબર
तो तेना खतरानो पण सामनो करवो पड़े छे। बराबर, तो आ वाक्य पण साचू छे। सरकार जे कामदारोनो वर्ग छे तेनी सेफ्टी एटले के सलामती माटे कोई पण पगला लेती नथी, तेना कारणे कामदारोने आ बधी वस्तुओनो बधी वस्तुओना खतराओनो सामनो करवो पड़े छे। तो आजे बाळको नौ वाक्य छे ए छठा युनिटना रीड वन माथी मोस्ट आईएमपी कही शकाय। एटले आ बधा वाक्यो तमारे तमारी फेरबुक मां लखी लेवाना छे। ऑलरेडी मैं तमने समझावी तो दीधा ज छे। बराबर, अने नवे नौ वाक्योना उत्तर शुं आवे, ट्रू हशे के फोल्स हशे, ए पण तमारे याद राखी लेवाना रहेशे। तो नवे नौ वाक्यो तमारी फेरबुक मां भूल्या वगर तमारे लखी लेवाना रहेशे। तो बाळको, आजनो आपणो आ लेक्चर अहीं पूर्ण करीए छीए। आना पछीना लेक्चरमां जे रीड टू छे, छठा યુનિટનું રીડ ટુ છે, એના તરફ આપણે આગળ વધશી। થેન્ક યુ વેરી મચ।